Kirchhoffs law. Today's topic is Kirchhoffs law. First, discuss about Kirchhoffs law. We want to know what is junction and what is loop. Right, guys? Guys, આપણે ઓનલાઈન ક્લાસની વાત કરી હતી બટ ટાઈમિંગ્સ મેચ થતો નથી. સો સોરી ફોર ધીસ. હું યુટ્યુબ પર જ વિડીયો મૂકીશ અને જો પોસિબલ હશે તો આપણે ઓનલાઈન મિટિંગ લઈશું બિકોઝ 4 મિટિંગમાં જ મારું નેટ પતી જાય છે. વાઈફાઈ છે નહીં મારા ઘરે. સો પ્લીઝ સોરી ફોર ધીસ. કિર્ચોફ્સ લો. તો ગાઈઝ કિર્ચોફ્સ લોની સ્ટડી કરીએ આપણે તો એના પહેલાં આપણને જાણકારી હોવી જોઈએ કે વોટ ઇઝ જંક્શન એન્ડ વોટ ઇઝ લૂપ. તો જંક્શન when more than 2 electric current passing at one point is called as junction. સપોઝ કે કોઈ એક પોઈન્ટ છે ત્યાંથી બે કે તેથી વધુ કરંટ પાસ થાય છે તો ઇટ્સ કોલ્ડ જંક્શન. When electric current created closed path it is denoted as loop. આ જે છે ઇટ્સ કોલ્ડ લૂપ. જ્યારે કોઈ પોઈન્ટેથી બે કે તેથી વધુ કરંટ પાસ થાય ઇટ્સ કોલ્ડ જંક્શન અને આખી બનતી રચનાને શું કહેવાય? લૂપ. ઓકે ગાઈઝ, તો ગાઈઝ તમને ખબર પડી જવી જોઈએ કે વોટ ઇઝ જંક્શન એન્ડ વોટ ઇઝ લૂપ. કોઈ બે એવો પોઈન્ટ જ્યાં મોર દેન 2 કરંટ ઇઝ પાસિંગ ઇટ્સ કોલ્ડ જંક્શન એન્ડ ઇલેક્ટ્રિક કરંટ ક્લિયર ક્લોઝ પાથ ઇટ્સ કોલ્ડ લૂપ, ડિનોટેડ એઝ લૂપ. ઓકે ગાઈઝ, તો હવે ગાઈઝ કિર્ચોફ્સ લોમાં ઇમ્પોર્ટન્ટ બે ટોપિક છે, બે ડેફિનેશન છે, વોટ ઇઝ જંક્શન એન્ડ વોટ ઇઝ લૂપ. આપણે જોયું. નાવ ડિસ્કસ અબાઉટ કિર્ચોફ્સ લો. કિર્ચોફ્સ લો શું કહે છે એનું આપણે ડિસ્કશન કરીશું. તો ગાઈઝ કિર્ચોફ્સ લો માટે આપણે એક ફિગર જોઈએ. અહીંયા આ ફિગર છે જુઓ. એમાં એક પોઈન્ટ ઓ છે. ત્યાં I1 કરંટ I1 જે કરંટ છે એની દિશામાં છે ઇનવર્ડ દિશામાં. I2 કરંટ આઉટ દિશામાં છે. I3 ઇનવર્ડ, I4 આઉટવર્ડ એન્ડ I5 ઓલ્સો આઉટવર્ડ દિશામાં છે. ઓકે, ફ્રોમ ધીસ ફિગર વી નોટ ધેટ ઇલેક્ટ્રિક કરંટ I1, I2, I3, I4, I5 passed into the junction O which is created by electric charge Q1, Q2, Q3, Q4 and Q5. We know that I1 is equal to Q1 by T. Then Q1 is equal to I1T થાય. Q is equal to IT થાય. Charge is equal to current into time. Then we will get Q1 charge is equal to I1 into T. Then Q1 આપણને I1T મળે છે તો તે જ રીતે આપણને Q2 કેટલા મળશે? I2T. Then I3 is equal to Q3 by T. Then we will get Q3 is equal to I3 into T. I4. So I4 is equal to Q4 by T. Then we will get Q4 is equal to I4 into T. Last I5. I5 is equal to Q5 by T. Then we will get Q5 is equal to I5 into T. Okay. So we will get charge Q1, Q2, Q3 and Q4 and Q5 respectively. I1T, I2T, I3T, I4T and I5T. Here electric charge Q1 and Q3 moving inside the junction and Q2, Q4 and Q5 are moving outside the junction. Guys, see here. Q1 and Q3 inside, Q2, Q4 and Q5 outside. So, okay guys. Here electric charge Q1, Q3 moving inside the junction and Q2, Q4 and Q5 are moving outside the junction. Now we use conversion of electric charge and compare it. Q1 plus Q3 is equal to Q2 plus Q4 plus Q5. Then we will get I1T is equal to I3T. I1T plus I3T is equal to I2T plus I4T plus I5T. Okay. Then આપણે જે Q2, Q4 and Q5 ની જે વેલ્યુ છે એ સામે લાવી દઈએ અને સામે 0 મળશે.
તો ટોટલ સિગ્મા આઈ કેટલો મળે આપણને 0. હવે સિગ્મા આઈ 0 મળે છે. ધેન કિર્ચોફ્સ લો શું કહે છે? વેન ઇલેક્ટ્રિક કરંટ મૂવ ઇનસાઇડ ધ જંક્શન ટેક્સ પોઝિટિવ એન્ડ આઉટસાઇડ ધ જંક્શન ટેક નેગેટિવ ચાર્જ, then sigma I is equal to 0. ઓકે, તો કિર્ચોફ્સ લો શું કહે છે કે ક્લોઝ પાથમાં કરંટ I is equal to 0 હોય. ઓકે, ધીસ ઇઝ ધ કિર્ચોફ્સ ફર્સ્ટ લો. શું કહે છે? ક્લોઝ પાથમાં ટોટલ કરંટ કેટલો હોય? 0. વેન ઇલેક્ટ્રિક કરંટ મૂવ ઇનસાઇડ ધ જંક્શન ટેક પોઝિટિવ, આઉટસાઇડ ધ જંક્શન ટેક નેગેટિવ ચાર્જ. Sigma I is equal to 0 હોય ક્લોઝ પાથમાં, it's denoted is called Kirchhoffs first law. Okay guys, now જોઈશું Kirchhoffs second law શું છે એમાં. તો guys આ ફિગર છે. This is the creation of R1, R2, R3, R4 and R5 which is connected in a with a battery E1 and E2. Here E1 and here E2. Okay. Now we considering a closed loop A, B, C, D, E and A. A, B, C, D, E and A. Okay. Finding how much electric current pass. આમાંથી આપણને કરંટ કેટલો પાસ થાય છે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો ગાઈસ ફર્સ્ટ આવશે -I1 R1 plus E1 plus I2 R2 minus E2 minus I3 R3 plus I4 R4 plus I5 R5 is equal to 0. હવે આ માઇનસ નિશાની અને પ્લસ નિશાની અમુકમાં છે તો કેમ? ઇનવર્ડ દિશામાં હોય તો માઇનસ, આઉટવર્ડ દિશામાં હોય તો પ્લસ. એ રીતે માઇનસ પ્લસની નિશાની મૂકી છે. ઓકે, તો ગાઈઝ E1 E2 સામે લઈ લો. then we will get I1 R1 minus plus I2 R2 minus I3 R3 plus I4 I4 plus I5 I5 is equal to minus E1 plus E2. Okay. then આપણને કઈ ફોર્મ્યુલા મળે? -I1 R1 plus I2 R2 plus I3 R3 plus I4 R4 plus I5 R5 is equal to minus E1 plus E2. ઓકે, તો આપણને ફાઇનલી શું મળે? સિગ્મા R is equal to sigma I. This is the second law. હવે ગાઈઝ ફિગર જોઈ લો એટલે તમને બરાબર ખબર પડી જશે. ક્લોઝ લૂપ છે તેમાં કઈ રીતે આપણે વોલ્ટેજ કેલ્ક્યુલેટ કર્યો છે. ઓકે, આ જંક્શનથી આઉટવર્ડ દિશામાં છે એટલે -I1 R1 લીધું છે પ્લસ I2. હવે અહીંયા બી જંક્શન ઉપર ઇનવર્ડ દિશામાં છે એટલે I2 R2 લીધા છે. પછી -E2 minus I3 R3 R3. ઓકે, now જોઈશું સેલ series combination. So from this figure we have to note it's a closed loop is A B C D A B C D and A. Here closed loop. So for this figure we want to find out minus E1 plus I1 R1 minus E2 plus I2 R2 plus IR is equal to 0. Why?
because we know that closed loop માટે કરંટ કેટલો હોય શૂન્ય હોય ઓકે then E1 E2 સામે લઈ લો એટલે આપણને શું મળશે IR1 પ્લસ IR2 પ્લસ IR3 ઇઝ ઇક્વલ ટુ E1 પ્લસ E2 ઓકે હિયર ઇઝ કોમન R1 પ્લસ R2 પ્લસ કેપિટલ R is equal to E1 plus E2. We will get I is equal to E1 plus E2 upon R1 plus R2 plus R. When R1 plus R2 is R equal and capital R. The equation કયું મળે આપણને I is equal to E equal upon R equal plus capital R. Okay. તો આપણને સેલ સિરીઝ કમ્બાઇનેશનમાં ટોટલ આઈ કેટલો મળે એ ઇક્વલ અપોન આર પ્લસ સ્મોલ આર ઇક્વલ ઓકે